विद्यार्थी मित्रों, हूँ जयेन्द्र भाई पटेल, सरस्वती विद्यामंडल तेमज असारवा विद्यालय तरफ थी ऑनलाइन शिक्षण में आपनु स्वागत करूँ छू। आज आप धोरण 12 विषय नामाना मूल तत्व में चैप्टर नंबर 6 भागीदार की निवृत्ति के मृत्यु भाग 2 में पाठ्यपुस्तक पेज नंबर 265 स्वाध्याय 6 ना दाखला नंबर 5 की गणतरी करी छू। मित्रों, जेम अपने दाखला गणता जाइए तेम तेम बोर्ड की वार्षिक परीक्षा की अंदर जे प्रकार दाखला पूछाय छे ते अंगे की संपूर्ण माहिती धीमे धीमे अपने मेळवता जईशुं। तो मित्रों, हवे अपने दाखला की शुरुआत करीशुं। धवल, कमल और नवल बेजेम बेजेम एक प्रमाण में सौथी पहला दाखिल जैसे भागीदारों महानुकसान प्रमाण पर लखी लो तो तमारे कईपण वेचवा हो तो ये वेचता तुमने ख्याल नफो नुकसान वेचता भागीदार है। नवल नवल पेढ़ी में छूटो जाए नवल नाम पर खरा निशानी करो तमने याद रही छूटा थना भागीदार नवल भागीदारी में तारीख 31/3/2016 ना रोज निवृत्त थाय छे। 31/3/2016 ना रोज तेमनी पेढ़ी पाकू सर्वे नीचे मुजब छे। मित्रों, सौथी पहला पाका सर्वैया में जे वाक्यो आपणे अनामतो अने मूडी अनामतो तेमज बिन प्रसारित महसूली खर्चनी वाक्यो वेचवानी छे तेनी निशानी करो। तो मूड़ी देवा बाजू वेचवानी बाकी में सामान्य अनामत रोकाण वधघट भंडोल तेमज मिलकत लेना बाजू जोईए तो पागड़ी। मित्रों, प्रवेशनी जेमज निवृत्तिना दाखला में पण पागड़ी खातु माटी वाळवामां आवे छे। त्यारबाद जे मिलकतोनी किंमत में वधारो थाय छे ते मिलकतो यंत्रनी वधारो के घटाड़ो थतो होय ते यंत्रनी किंमत 25,000 नक्की थी एट यंत्रनी किंमत 20 है तेना 25 एम प्लस वधारो थाय छे। स्टॉकनी किंमत 5,000 आपी स्टॉकनी किंमत में घटाड़ो एटले त्यां माइनस की निशानी। रोकाणोनी किंमत 8,000 नक्की थी ते किंमते रोकाणो नवल लई जाय छे तो रोकाणोनी ऊपर चोकड़ी मारी दो हवे नवा पाका सर्वेमां दर्शावाशे नहीं अने रोकाण वधघट भंडोळ 2500 आप्युं छे तेमांथी एना घटाड़ानी असर आपणे कामदार वर्तर पेटे 2,000 दावा की जोगवाई करी अंदर आप नवेसर थी दर्शा गालखाज अनामत देवादारों पर 10% राखी ए देवादारों ने निशानी करो। पागड़ी नवीन पागड़ी मूल्य 40,000 अहियाँ आगे जरूरी आमनोट लखवा कहूँ परीक्षा में मित्रों अपन आमनोट पूछाती नहीं एट अपने आमनोटो लखता नहीं समझीशू। तो सौथी पहला सामान्य अनामत 5,000 2,000 एकना प्रमाण में वेचवानुं थाय ए पहला भागीदारों मूड़ी खाता आप्या छे एनी बाकी आगळ लावीशुं। तो बाकी आगळ लावे शरूनी बाकी 30,000, 20,000 अने 10,000। मित्रों, मारे बोर्ड कामू छे અને બધા જ ખાતા વ્યવસ્થિત સમાય નહીં એટલા માટે હું જીના અક્ષરે લખું છું। ત્યારબાદ સામાન્ય અનામત 2,000 એકના પ્રમાણમાં વેચો તો સામાન્ય અનામત ખાતે શું થાય તે ધવલના મૂડી ખાતે જમા 2,000 કમલના મૂડી ખાતે જમા 2,000 તે ધવલ નવલના મૂડી ખાતે જમા 1,000 એકના પ્રમાણમાં સામાન્ય અનામત વેચો તેની નો રોકાણ વધઘટ ભંડોળ 2,500 છે પણ મિત્રો અહીંયા આગળ રોકાણો 10,000 છે અને જે 8,000 કિંમત નક્કી થઈ છે અને ધવલ લઈ જાય છે એટલે 2,500માંથી રોકાણ વધઘટ ભંડોળના 2,000 બાદ કરતા 500 રૂપિયા વેચવાના રહેશે તો રોકાણ વધઘટ ભંડોળ ખાતે કુદ
भागीदारों वच्चे वेची देनी त्यार बाद मुनि देवा बाजू ने विगत मित्रों यहाँ पूर्ण थाई छे पागड़ी नी बाकी 10,000 छे पागड़ी का तुम बंद करो तो મિત્રો અહીંયા ગાડી રોકડ અને બેંકની બાકી આપી છે પરંતુ છૂટા થનાર ભાગીદારને રોકડ છૂટવાતી નથી એટલે રોકડ ખાતું બનાવવાની જરૂર નથી દાખલામાં જ્યારે સ્પષ્ટતા ન કરી હોય નિવૃત્ત થતા ભાગીદારને આખી રકમ ચૂકવવી તો નિવૃત્ત થતા ભાગીદારની જે લોન જે બાકી રહેતી રકમ છે એ પેઢીમાં લોન તરીકે ગણવામાં આવે છે અને આવી લોન ઉપર વ્યાજની સ્પષ્ટતા ન કરી હોય તો પણ તેને 6% લેખે વાર્ષિક વ્યાજ પેઢી તરફથી ચૂકવવામાં આવે છે આ મુદ્દો ખાસ ધ્યાનમાં રાખજો પાઘડી વેચી દીધી ત્યારબાદ હવાલા ધ્યાનમાં લઈએ તો યંત્રોની કિંમત 25,000 ગણવી યંત્રની ચોપડી કિંમત 20,000 છે નવી કિંમત 25,000 એટલે 5,000માં વધારો યંત્ર ખાતે ઉધાર 5,000 તે પુનઃમૂલ્યાંકન ખાતે જમા 5,000 નવા યંત્રો ચોપડી આપેલા છે 20,000 નવી કિંમત અહીંયા બોક્સ ઉપર લઈશું આપણે નવા બાકા સમયમાં 25,000 સ્ટોકની કિંમત 5,000 હતી હવે મિત્રો જૂના બાકા સમયમાં 10,000નો સ્ટોક આપ્યો છે અને નવી બજાર કિંમત એની 5,000 નથી તો 5,000નો ઘટાડો થયો તો પુનઃમૂલ્યાંકન ખાતે ઉધાર 5,000 એ સ્ટોક ખાતે જમા 5,000 હવે નવો સ્ટોક નવા બાકી સમયમાં 5,000 દર્શાવાશે સ્ટોક 5,000 ત્યારબાદ બીજો હવાલો રોકાણોની કિંમત 8,000 નક્કી થઈ તે કિંમતે રોકાણો નવલ લઈ જશે તો આની આમ નોંધ કરીએ તો નવલના મૂડી ખાતે ઉધાર 8,000 રોકાણ ઉદ્ઘટ ભંડોળ ખાતે ઉધાર 2,000 તે રોકાણો ખાતે જમા 10,000 રોકાણો ખાતે નવલના મૂડી ખાતાની અંદર 8,000માં લઈ જાય એટલે ઉધાર બાજુ 8,000 દર્શાવવામાં આવશે લેણદારો પૈકી 5,000 લેવું ચૂકવવું નહીં પડે તો ચોપડે દર્શાવેલા જૂના લેણદારો 15,500 છે એમાંથી 5,000 નહીં ચૂકવવું પડે એટલે આપણા લેણદારો વધશે 10,500 કારણ કે 15,500માંથી 5,000 ચૂકવવા પડશે નહીં એની નોંધ થાય લેણદારો ખાતે ઉધાર તે પુનઃમૂલ્યાંકન ખાતે જમા 5,000 બાજે લેણદારોને ચૂકવવા પડશે નહીં તેની નોંધ કામદાર વળતર પેટે 2,000ના દાવાની જોગવાઈ કરી આ પણ પુનઃમૂલ્યાંકન ખાતે ઉધાર 2,000 તે કામદાર વળતર અકસ્માત દાવા ખાતે આ રકમ નવા પાકા સમયમાં 2,000 બતાવવાની કામદાર વળતર અકસ્માતનો દાવો ગાલખા દેનામત દેવાદારો પર 10% રાખવી મિત્રો ટોટલ દેવાદારો 30,000 છે અંદરના કાર્યમાં દર્શાવો 10% ગાલખા અનામત 3,000 એટલે બહારના કાનામાં દેવાદારોની કિંમત થશે 27,000 મિત્રો મૂડી દેવા બાજુ ગાલખા દેનામતની બાકી 2,000 આપી છે એટલે 1,000 અહીંયા વધારો થયો તો અહીં લખવાનું દેવાદારો ખાતે ગાલખા દેનામત ગાલખા અનામત ખાતું
2000 દર્શાવેલું છે બાદ કરતા 1000 નો વધારો થયો જે આપણે પુનઃમૂલ્યાંકન ખાતાની ઉધાર બાજુ દર્શાવે છે. પાઘડીનું મૂલ્ય 40000 હવે અહીંયા કરી આપણે પાઘડીની રકમની ગણતરી કરવાની. મિત્રો અહીંયા હું દર્શાવું છું તો અહીંયા નિવૃત્ત થતા ભાગીદારના ભાગ જેટલી આપણે પાઘડી ચૂકવીશું. અહીંયા નફા નુકસાનનું નવું પ્રમાણ આપેલું નથી. નવલ નિવૃત્ત થાય છે એટલે ધવલ અને કમલનું જૂનું પ્રમાણ જ નવા પ્રમાણ તરીકે ચાલુ રહેશે. જૂનું પ્રમાણ નવા પ્રમાણ તરીકે ચાલુ રહેશે. 2 × 2 એટલે નવું પ્રમાણ થશે. 2 × 2 = 1 હવે જૂનું પ્રમાણ જ નવા પ્રમાણ તરીકે ચાલુ રહે એટલે એમના લાભનું પ્રમાણ પણ એનું 2 × 2 = 1 રહેશે. હવે પાઘડીની નવી કિંમત 40000 નક્કી થઈ છે. 40000 રૂપિયા પાઘડી નવલના ભાગે 1/5 ભાગ 5 × 4 ચાલે છે. 8000 રૂપિયા પાઘડી નવલને મળે. હવે આની આમ નોંધ લખીએ તો ધવલના અંગી ખાતે ઉધાર 4000 બંને સરખે હિસ્સે પાઘડી મળશે. કમલના અંગી ખાતે ઉધાર 4000 તે નવલના ઉધાર બાજુ 8 + 10000 ભાગ કરો
રૂપિયા એ નવલની લોન ગણવામાં આવશે. ત્યારબાદ ધવલ અને કમલના મૂડી ખાતાનો સરવાળો કરીશ. 20 ને 2 22 ને 23 હજાર ધવલ મૂડી ધવલ કમલ અને 23 હજાર 20 ને 2 22 ને 23 હજાર માંથી 8 હજાર બાદ કરો તો 15 હજાર રૂપિયા બાકી આગળ વધી ગયા.